આશાપુરા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો। ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ખાતરજ ગામમાં આશાપુરા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં ગુજરાતી ફિલ્મ અભિનેતા અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, સલોની ઠાકોર, રાહુલ ઠાકોર, ઈશ્વર ઠાકોર અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ અને સમગ્ર આયોજકો અને વડીલો આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને રાસ ગરબાની સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને સલોની ઠાકોરે રમઝટ બોલાવી હતી। रिपोर्टर प्रवीण सिंह सोलंकी साथे नवदीप रावल, इंडिया 24 न्यूज़, खेड़ा। जिंदगी